gitu ahar per manche to ardu kare lu he ardu pas u bukin na ki pani vayu jalu he ta bhar chire ne yam mano video tam ye joyo સજમણની અંદર કેટલું શાક આપણે આવ્યું હું એની બદલે આ બોલો રાતે ખાતો મિત્રો જોવો આ કાક આવી રીતનું ઝાળો ઝાળનું નાડો થઈ ગયું બોલો ફાટી તૂટીને નાડા થઈ ગયા નાડા આજ કૂટો એક રજ્જો બાંધેલ છે એમાં આઈન પર જો પાછું કાઈ નહીં તો એટલું નુકસાન છે ભારે નુકસાન છે અને હું છે ને છેડા મસબાસન ના પોગજો વિડિયો શરૂ કરી દે તમને જોવા મળ્યા નુકસાન છે તો હું નુકસાન છે હાલો આગળ જોજો વિડિયોમાં કન્ટિન્યુ બિના રહેજો ભાઈ તો આપણે મસબે પોગી જાય છે અને હું છું ભાઈ બંધણ તો ભાઈ કાક કડો હવે બંધણ વી વી જો કસે દરિયામાં ભાગી ગયો એવું છે હા હવે અમારું બેટું ગોતવું જો હા કા સરકાર મદદ કરે તો એની જેવું કઈ નઈ નકર તો કઠણે બેસી જાય એવું છે અત્યારે કા હવે જોયું છે સરકાર કઈક મદદ કરે ને તો સારું નકર કઠણે બેસી જાય આપડે જો આમાં ગારો હતો ગારો તો બધો વીજો તો હું છે ને જલ્દી જાઉં ઝાડે જાઉં અને તમને પછી દેખાડી દઉં ખાલી છું છે જોવો તો અહીં આપણો ઝાડ નો શેડો શરૂ થયો છે જોઈ લો આમાં ઝાડ અહીંયા હતું તે આવું જ જોઈએ હતું તે એની બદલે આમાં તો ઝાડ જ નથી ઓલા પણ ખાલી એટલું દેખાય પછી ઓલા પણ એટલું દેખાય બસ પૂરું ફિનિશ આમાં તો તમને ઝાડ જોવા ન મળે અહીંયા ખાલી તરીકે એવું છે પછીનું કાંઈ નહીં જુઓ અહીંયા ખૂટ્યો ખૂટ્યો હોય ખાલી ખૂટો એક અહીંયા છે તરીકે એવું અહીંયા દેખાય જો પછી તો એક અહીંયા છે થોડુંક બાદ થોડું તો એવું ઝાડ હતું એ તમે જોયું હવે આ રિપેરિંગ કરવું કે ન થાય કે હવે હું અહીંયાથી એક તો મને કંઈ ખેડૂતી નહીં અને અહીં લીધે લગભગ ઝાળે વીજ લાગે અહીં ઓલા પણ લીધે અહીં લી એટલી ઉસકી જોઈએ તો તોડાઈને વીજ જોયું અમે દરિયામાં કહેવાય અને મોજા ઓલા મસબા બે છે ને આ મસબા વાળા ઝાડે તો અહીંયા ઓલા ખોટા કેટલા નાખેલા છે ખરેખર જેને તો વસવા ન આવતું હોય અને પહેલાના વીડિયા મચ્છી બાબત હોય હોંડિયાના ફોટા વાળા ઝીંગાના ફોટા વાળા તમે જે ગણતા હોય સમજતા હોય જોઈ લેજો ઠાયર ઠાયર ખૂટા નાખેલા હતા ખૂટા પણ નથી રહ્યા આખું બંધણ વેડીને ગોળે મસ્ત મજાનું આમ ઝાડ વાઇડ કેમ હોય એની ગોળે ઊભું એ પણ નથી તો નુકસાન તો મારે છે અત્યારે સજમણની અંદર એટલું ત્યાં તમને કોઈને જોવા નહીં મળ્યું હોય લગભગ અને હજી બીજા ઝાડે હું જાઉં તો આપણે ત્યાં એક વખત છેલ્લો એ ઝાડે વિડીયો બનાવ્યો ને ત્યાં એમ કીધું આ ઝાડ પાડી દેવું પાડશું ને તો દેખાડી એમ પણ હવે દેખાડ્યું નહોતું પણ ના જઈને અત્યારે હું દેખાડું હવે શું છે શું નહીં નાહી હતી કેમ છે કેમ નહીં તમને બધું જોવા ને જાણવા મળી જાય તાત્કાલિક છે ને ભાઈ હું જાઉં હવે ના બના ખલાસી હતા ને એ કે સરકાર કાંઈક હવે આપણને સહાય કરે ને તો સારું નકર મરાઈ જાય કે હંધું વીજ જો કાંઈ વસ્તુ રૂ નથી એમ એ બોલ્યા પણ એ બોલ્યા એની વાતે સાચી છે કેમ કે મારે લેણું છે એને પેટ બળતા એને એવું ન કહેવું તો એ કહેવાય મસબા મારા નથી અમે પાંચ ભાઈઓ છે ચાર મસબા છે મારથી નાનાને એકને છે અને મારથી મોટા છે ત્રણ એને છે મારે એકને નથી હું કાંઠાનો ધંધો કરતો મને મસબામ બહુ ફેર સડે ને ભાઈ બીક લાગે ભાઈ દુનિયા અને મસબામ જાઉં એટલે હાવ મારી તો શું કહેવાય કે ભણું ભણું થઈ જાય હાવ ફેર સડી જાય ને પછી મગજ ફેરી જાય ને હું કહું કે ન થઈ જાય ઉલટી કરી કરીને એટલે નહોતો જતો અને મારે પછી થોડુંક લેણું થઈ ગયું તો પછી કાંઠે ને કાંઠે ઝાડને એવું બાંધીને એમ ગુજરાન કહેવાય કે ઘર શું કહેવાય એ આંકતો એમાંય જો આવું તકલીફ ઊભી છે આમ થઈ ગયું બોલો આમ ઠાકી જઈને હું ઓલા ઝાડ આવેલો છું પીળો પીળમાં જાઉં છું ગળું થઈ ગયું ચારમાં કરું ખબર હવામાં તો આપણે કાંઈ જો કે ઓલરેડી ખાધું બધું તો કાંઈ હોય નહીં નહીં તો સાઈને બીધું રામ રામને સીતારામ સા પીવાળાને બોલો સા પી લેજો ભાઈ બધા હું આગળ ઘરે જઈને પછી પીવી એ તમને સા પીવી દેખાડી દે હું જાઉં પેલા ઓલા ઝાડે ચાલો તો આવડવા ઝાડ છે ને વિશમાં નાખેલું હતું મારા ભાઈ અને હમણાં નાખ્યું મતલબમાં મહિનોથી દોઢ મહિનો છે ને ત્યાં નવું લઈને નાખ્યું હવે આવ તો એની હાલે ત્યાં આવજો આવી કંઈક થઈ ગઈ હવે હાવ આ ફાટી ગયું ને તૂટી ગયું ને પડી ગયું ને એવું છે ને મોજા ભાઈ બહુ છે એક મસ બધો અંદર છે મોજા તો આલ્યા આવજો આલ્યા આવજો આલ્યા આવજો આલ્યા તો આપણે પકી જાય બીજા ઝાડે આ ઝાડે બહુ મચ્છી આવતી ને એ ઝાડ છે આ પછી અહીંયા પૂકી જાય બહુ
અને આ આપણે દાળ પાડી દીધેલ હતું ને એમાં રહી ગયું છે પણ હવે ઊભું કરવાનું છે આજમાં તો મેં મારા ઘરે ફોન કરી દીધો છે મારા ઘરના આવે છે હમણાં અને ઊભું કરશું પણ એ પહેલાં તો જો અહીંયા હાવ ફાટી દીધેલું છે આઈટી તો આમાં ઊભું કરવામાં તો કાંઈ લગભગ શક્યતા નથી અને કાંઈ થાય એને એવું લાગે છે તો હરિયા એ ઘાય ઘાય નથી તો ફાટી ગયું ઝાડ બોલો પેલા હોંડ જેવું લાગો ને ઠેકડા મારે અત્યારે એક બે જો અહીંયા છે હોંડ જાય પાછા આવ્યા બોલો હું બળતરા મારું બેટું હોંડ જેવું આવ્યું અને ઝાડ ફાટી ગયું ને પડી ગયું ને હાવ કાંઈ વસ્તુ તમને જોવાય નહીં મળે ફૂટાય નથી બોલો ફૂટા બોલે ને તો ખીલ્યા કહેવાય ને હાવ આ જો આમાં ઠેક ઠેકાણે ઊભા એટલી એટલી વેળોમાં બધે બે ઝાડે હતા જો એટલી એટલી વેળોમાં આમ બહુ જઈ અને બે ઝાડે આમ હતા એટલી એટલી વેળોમાં એની બદલે કાંઈ વસ્તુ નથી રહેવા દીધું દરિયો એટલો તોફાન છો ભાઈ આ તો કાદા તો હાવ સાપાટ ધોવાય જ આમાં તમે દળીને ઊભા થઈ તો ગારોનો શોટ એટલો ગારો વીજો જો આ સ્કૂટો એક રહી ગયો બાંધેલ છે એમાં આઈન પર જો પાછું કાંઈ નહીં એ લે તો આ તો ઊભું નહીં થાય એને કહે એટલે લગ્ન ઊભું કરી દેવું અહીં લે આમને ઓલા પણ લગ્ન છોડક લગ્ન ઊભું કરી તો કાંઈક જી કાંઈક આવ્યું હોય ખાવાનું તો થાય એવી ગણતરી રાખીને ઊભું કરી અને થોડીક મહેનત કરી દઉં શરૂ સાલા આવો આવો એવું છે તો હવે શું કરવાનું છે ઊભું કરવું કે તો ઊભું કરવા આવ્યા તો ઊભું કરવું શું હાલો તો પાણી આવી ગયું છે મિત્રો અને ઊભો કરવા મળીએ જલ્દી જલ્દી ફટાફટ છે પીળા પીળમાં કાંઈ ઘા હોયતરા કાઢે સોયતરા કાઢે પેલા તો ઓલી વેણકી વૈયા છે નાલી કાંઈક ઠેલીને એવું ખેવાનું છે તું ખેવ ને હું આમ તો બાંધતો ઓકે તો એ સાઈડ જા જલ્દી આલે અરે ફટાફટ આમ જો મને દોરી જતી હું અહીં આમ બાંધતો કે નાલી આમ બાંધતા છું હા થોડો હાલો તો ભાઈ આમ છે ને તેમ છે જો ઓલી ઠેલી ખેવાની છે જોઈ તો ખેલ્યું કેટલું વજન વાળું આમ જો આ પડખે આવી જોયું મિત્રો એ તો તમે જોવો એક વખત જોઈ એક કહીશો કદાચ ખબર હતી તમને આ ખેલ્યું આ પડખે કહી દેવાનું હવે એમ પણ એ બોલી છે એટલે આ પડખે પોકી જો કેટલો પ્રેસ હે ને આને ભાઈ તાગે તે પછી એવી છે ઠેલ્યું આમ અઢી મણ બે મણ અઢી મણ એમ પાસે ગયું છે માર બેટો આપણી જલ્લી ને એક હાથે પગે દેની જેમ છે પણ મેં એને નાખી દરિયાએ નાખી દીધું તો આ પડખે પડી જોઈ ભલે પડી જોઈ કાલમાં પમદીમાં પછી કરશું ચાલો અત્યારે ઊભું કરી દે પાણી આવજો અહીંયા હા ઉસકી જશે અહીંયા એકાદી મેકવી જશે અરે અરે કાંઈ છે દાળમાં બાપ કાંઈ કાંઈ નહીં રહું ને અહીંયા હરકું બાબા અંદર રાવદે થોડીક ઊસું ભલે ન થાય કડે કડે ઊસું થાય તો કરશું એક અહીંયા છે ને એ અહીંયા મેકવી પડશે ઓલી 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 છે ને અહીંયા લાગે હે ના હું આવે એમ કે હવે જોવું કાંઈક આવે તો છું થોડો ઊભું તો કરી તો મિત્રો જોવો આ કાંઈક આવી રીતનું ઝાડું ઝાડનું નાડું થઈ ગયું બોલો ફાટી તૂટીને નાડા થઈ ગયા નાડા આવી રીતનું થઈ ગયું તો હવે ઊભું તો કરવા અમે આવ્યા એમ તો ઊભું કરીશું થોડું ઘણું આમ જો આવી રીતે કાંઈક કરીશું હળું હળું થોડું થોડું ખાલી આમ જેવું તેવું જેવું થાય છે ને એવું કરી દઈએ તો જે કાંઈક પસા ગરમ પગરમ શાક આવી ખાવા થાય એવી ગણતરી રાખીને ઊભું તો કરીએ અત્યારે પછી એ તો ચાર પાંચ દી અઠવાડિયું દહ દી સારું કરશું તોય નહીં થાય કદાચ ને આ જાવીને હાવ ફાટી ગયું તૂટી ગયું અહીંયા છેડ છે ને આ બરોબર ખીલા નાખેલા હોય ને સોટિયા બાંધેલા હોય તો અહીંયા તો અહીં જરા આ ખીલા આ જરા સહેલ આગળ ખીલા જ છે જોવા આમાં એ બધું છે ને આ તો અહીંયા હોય ને અહીંયા એમ હતું અને અરે હું તૂટી ગયું ફાટી ગયું હતું નોખું નોખું થઈ ગયું ન થવાનું થઈ ગયું અને ઝાડ રિપેરિંગ કરવાનું શરૂ છે પણ હવે જોયું જાય હવે વિડીયો બનાવવાની ફેરની કેમ કે પાણી આવી ગયું યાર તાત્કાલિક અમે જો લોટ વધવા મળ્યા પાછા તો છે ને જેવું તેવું પાછું શું કલાક છે ને આજ ખાલી થયો છું છે અને સ માં જમણી આવ્યા ઝાડે ત્યાં સુધી તો કંઈ ખાલી છું નહોતું તો કંઈ હોવાનું નહોતું તો સ જમણી સુધી તમે બીજા બધા વિડીયા જોયા તમારો બધાનો આભાર અને હું છે ને આમાં હજી કંઈક તમને બીજું જ દેખાડી હાવ કાંઈ મચ્છર ગયું તો વિડીયો રાખો નહીં નકર મચ્છર ગયું તમે જોહો નહીં એવું છે ને હવે શું કરા ઊભું કરા તો કેવું રહું ઝાડ હે ઝાડ કેવું ઝાડ એટલે જાવ ને બાખા તે તો એવું તો લાગત છે કા સારો હાલો ને ભાઈ માં એમ થાય બાંધી તો દે પેલા હરખું તો આપણે તો એટલું બંધણ સારું કરી લખ્યું ઓલા પણે લી તે ઠેઠ અહીંયા સુધી સારું કર્યું છે અને હવે ઓલી ઓલા પણ છે ને એની ઓલી પેક ફૂટો બંધાવે પછી પાછો એ સાઈડ બંધાવે નહીં કેમ કે ફૂટા ભાંગી જેલા છે ને હાવ બંધન ફાટી જશે બંધનથી જશે પૂર તો દોરી આમ આમ જો જાય અહીં દરી બાટલો દોરીને ખેંચીને ભાગ્યો તો એવું એવું બધું છે ભાઈ ને હવે છે ને હવે શું કહેવાય કહું રિપેરિંગ તો કર્યું ફાટી જેલું છે ને એ હાંધો ને બાકી રાખશો પણ હવે જી ખાલી થાય ને હાંધનો એવા જે શાક આવશે ને એ તમને જોવા મળશે આવીને એમ નહીં મળે તો આમાં સૌ શાક તો જોવા મળશે જ તે ગમે એ મસબાનું અથવા આ ગમે એ શાક તમને જોવા મળશે વાત ફાઇનલ છે અને સાલો તો હશે ને એમ પાછા ભાગી પાણી આવી ગયું આખું ઝાડ રિપેરિંગ થયું નહીં હાવ નીસું નીસું બાંધ્યું આમ તો આવી રીતે ફાટી જેલું તો અહીંયા દિંજન આપણે આવ્યા તરત દેખાડ્યું તમને હરી એક આપી લાગેલું
Terus.
સહજમણ છે ને પૂરા ફિક્સ સહજમણ પૂરા હાથમાં તમને વિડિયો આવશે એક દી વિડિયો મારો લેટ આવી તો તમને ઓલરેડી બધાને ખબર છે સહજમણે શાક આવ્યું તો આવ્યું તો આવ્યું કેટલું આવ્યું બોલો વિચાર કરો તો પણ એ નહીં આવ્યો કા ફાટી ગયેલું એમ તો 10 દિન ની પણ 5-10 દિન કરશું તો એ નહીં થાય તો દરિયો લાટો ખાલી નો રે અત્યારે શું લેવા ભાઈ કે દરિયો ખાલી છે તો ભાગવાનું કારણ છે કે આમાં કામ છે શું ભેહું દવાની બે ભેહું છે ને પછી એ થોડું વસમાં એવું છે તો બે ભેહું છે એ દવાની છે ને હવે ઘણું ઘણું કામ અતારે ને તારે થાય એવું તો એ કે નહીં કુડું ને મળશે તો આજનો વિડિયો તો સમર આવો કઈક નખરાવાળો હતો તો વિડિયો ગમ્યો હોય તો લાઈક કરજો શેર કરજો ચેનલ માં નવો હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો તો મળશે આપણે બીજા વિડિયો માં ત્યારે બધા મિત્રો ને જય માતાજી બાય બાય ટાટા ની નખરાવાળો મિત્રો તમને લાગ્યો વિડિયો સહજમણ થી ખરેખર બોલો 1 રૂપિયા ની આવક નથી દિલથી અને પરફેક્ટ ખાવા શું કહું સહજમણ થી 1 રૂપિયા ની આવક નથી અમે હવારમાં દરિયો જેવો તેવો ખાલી છો પાણીમાં તમે જોયો છે વિડિયો ઝાળા ઉભો કર્યો અત્યારે હાવ કોરો પડી ગયો પણ હોંડિયા હજી કાંઈ નથી આવ્યો પસાગરે મેં હોંડિયા નથી આવ્યા કાંઈ શાક નથી આવ્યું હજી 1 રૂપિયા ની આવક નથી તોય પાછી એમ કંઈક નખરાવા તો ખરેખર મિત્રો હાલો આવા નવા વિડીયો જોવાય તો ચેનલમાં નવી વખત સબસ્ક્રાઇબ કરી દો મળશે બીજા વિડીયો જય માતાજી ટાટા.